તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર વેચવાનું છે, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે અને કમ્પ્લેટ ટ્રેલર જોવા મળશે. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ખોડિયાર કંપનીનું આ ટ્રેલર વેચવાનું છે. ખોડિયાર ટ્રેલર અને 90 ફૂટનું આ ટ્રેલર છે, મોટા ટ્રેક્ટરનું. ક્લિયર કટ તમે જોઈ શકો છો. હેવી એકદમ ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલરની અંદર તમને 20 ધોકા જોવા મળશે. જેકેના ટાયર જોવા મળશે, તમે જોઈ શકો છો. અને 5 ટનનો જેક છે. પ્રેસ તળિયું 6 mm નું, સાઈડ 3 mm ની અને 6 ની હેવી ચેસીસ જોવા મળશે. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને તમે ટેસ્ટ કરી આખું અને ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. અને ટ્રેલર જોવા કે લેવા જાઓ તો ટ્રેલરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર, વાપરેલું નથી, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો પણ તમે કોન્ટેક કરી શકો છો. અને ટ્રેલર એકદમ તમને વ્યાજબી ભાવે મળી જશે. સોના સ્ટેમ્પમાં તમને લખાણ પણ કરી આપવામાં આવશે. કિંમત માત્ર 1,35,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને જિલ્લો અમરેલી, તાલુકો માલીલા અને ગામ તમને માલીલા જોવા મળશે. તો પ્રકાશભાઈનું ટ્રેલર લેવાનું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈ નામ 82 382 અથવા 87 5 88 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.